વેલકમ ટુ રસોઈની રંગત. હું છું શ્રુતિ અને આજે આપણે બનાવીશું ખૂબ જ હેલ્ધી અને વેજીટેબલ્સથી ભરપૂર એવા બિલકુલ રેસ્ટોરન્ટ સ્ટાઇલ વેજીટેબલ સૂપની રેસિપી. વિન્ટર સિઝનમાં બધાને શરદી ખાંસીના પ્રોબ્લેમ રહેતા હોય છે. આવા ટાઈમે તમે ગરમા ગરમ વેજીટેબલ સૂપ તમે પીવો તો તમારા શરીર માટે ખૂબ જ ફાયદાકારક રહે છે. આ સૂપ ફક્ત 10 થી 15 મિનિટમાં જ બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો આવો હેલ્ધી વેજીટેબલ્સથી ભરપૂર એવો બિલકુલ રેસ્ટોરન્ટ સ્ટાઇલ સૂપ ઘરે કેવી રીતે બનાવો તે જોઈ લઈએ. વિડીયો સ્ટાર્ટ કરતા પહેલા જો તમને મારી રેસિપી પસંદ આવે તો પ્લીઝ મારી રેસિપીને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. તો ચાલો રેસિપી બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા થોડા વેજીટેબલ્સ કટ કરી લીધા છે. જેમાં મેં 1 નંગ ડુંગળી લીધી છે, જેને ઝીણી સમારી લીધી છે. 2 ઇંચ આદુનો ટુકડો છે, તેને પણ ઝીણો સમાર્યો છે. 6-7 લસણની કળી છે, જેને ઝીણી સમારી છે. થોડી ફ્લાવર છે, તેને પણ ઝીણું સમાર્યું છે. કોબીને મેં ઊભી પતલી સ્લાઇસમાં કટ કર્યું છે. થોડી ફણસી ઝીણી સમારી છે. ગાજર છે, ડુંગળી છે, જે લીલી ડુંગળી મળે છે તેનો સફેદ ભાગ છે મેં તેને આ બધું જ મેં ઝીણું સમારી લીધેલું છે શાક. અહીંયા મેં ફ્રોઝન વટાણા લીધા છે, જે 2 ચમચી જેટલા છે અને 2 ચમચી જેટલા મેં અહીંયા કેપ્સિકમ લીધા છે, જેને મેં ઝીણા સમારી લીધા છે. અહીંયા તમારે જે વેજીટેબલ્સ લેવા હોય તે વેજીટેબલ્સ તમે એડ કરી શકો છો અને જેટલી ક્વોન્ટિટીમાં તમારે લેવા હોય તે પ્રમાણે તમે ક્વોન્ટિટીને વધારે ઓછી કરી શકો છો. તો હવે આપણે સૂપ બનાવીએ. તો તેના માટે મેં પેન ગરમ કરવા મૂકી દીધું છે. 1 ચમચી જેટલું મેં અહીંયા બટર લીધું છે. બટરની જગ્યાએ તમે તેલ લઈ શકો છો, પણ સૂપ બટરમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે તેની અંદર આપણે આદુ અને લસણ અને ડુંગળીને એડ કરી દઈએ, તેને સાતળી દઈએ. આ બધું તમારે મીડિયમ ફ્લેમ પર સાતળવાનું છે શાકને. આ થોડું સંતળાઈ ગયું છે. લીલી ડુંગળીનો જે સફેદ ભાગ હોય તેને પણ એડ કરી દઈએ, મિક્સ કરી દો. આ બધું સંતળાઈ ગયું છે. હવે તેની અંદર આપણે વેજીટેબલ્સ એડ કરી દઈએ. હું અહીંયા બધા વેજીટેબલ્સ એકસાથે એડ કરી દઉં છું અને મીડિયમ ફ્લેમ પર 2 થી 3 મિનિટ માટે સાંતળી લો. 2 મિનિટ જેવું થઈ ગયું છે ને આપણા શાક સંતળાઈ ગયા છે. તેની અંદર હું કેપ્સિકમ એડ કરી દઉં છું, તેને પણ સાંતળી લો. આ બધું પ્રોપર સંતળાઈ ગયું છે. વેજીટેબલ્સને તમારે વધારે કૂક નથી કરવાના, થોડા એને ક્રન્ચી જ રાખવાના છે, એટલે વેજીટેબલ્સને વધારે કૂક નહીં કરવાના. વેજીટેબલ્સ સંતળાઈ ગયા છે. હવે આની અંદર આપણે 1/2 કપ મેં પાણી એડ કર્યું છે. આટલી ક્વોન્ટિટીમાં 2 બાઉલ તમારે સૂપ તૈયાર થશે. હું ફ્રોઝન વટાણા એડ કરું છું. જો તમે ફ્રોઝન વટાણા ના લેતા હોય અને ફ્રેશ વટાણા હોય તો તમે જ્યારે આપણે શાકભાજી સાતળ્યા ત્યારે જ તમારે વટાણાને એડ કરી દેવાના. સૂપને આપણે બોઇલ કરવાનો છે, તો 5 થી 7 મિનિટ જેટલું આને બોઇલ કરી દો. 5 થી 7 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. અડધી ચમચી કાળા મરીનો પાવડર એડ કર્યો છે. હવે આને ફરીથી બોઇલ થવા દો. લીલી ડુંગળીના જે પાન હોય તે એડ કરું છું અને અડધી ચમચી જેટલું મેં ખાંડ એડ કરી છે અને અડધી લીંબુનો રસ એડ કર્યો છે. ખાંડ એડ કરવી ટોટલી ઓપ્શનલ છે, પણ લીંબુનો રસ એડ કરવાથી તેમાં થોડી ખટાશ આવે છે, તો એને બેલેન્સ કરવા માટે મેં અહીંયા ખાંડ એડ કરી છે. જો તમારે એડ ન કરવી હોય તો તેને સ્કીપ કરી શકો છો. તમે જોઈ શકો છો આપણા વેજીટેબલ્સ અને પાણી અલગ અલગ લાગે છે. તો બિલકુલ રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનાવવા માટે તમારે આની અંદર કોર્નફ્લોર એડ કરવાનો છે. તો કોર્નફ્લોર મેં અહીંયા 1 ચમચી લીધું છે. તેમાં થોડું પાણી એડ કરીને તેને મિક્સ કરી દો અને કોર્નફ્લોરની સ્લરી એડ કરવાની છે. તો મેં અહીંયા કોર્નફ્લોરની સ્લરી એડ કરી દીધી છે. તેને મિક્સ કરી દો જેથી કાંઠા ના પડે. હવે આ સૂપને ફરીથી 5 મિનિટ તમારે બોઇલ કરવાનું છે. તેની અંદર થોડી કોથમીર અને ચીલી ફ્લેક્સ એડ કરું છું, જેથી સૂપ એકદમ ચટપટો, તીખો અને ટેસ્ટી બને. 5 મિનિટ જેવું થઈ ગયું છે. તો આ સૂપ ફક્ત 10 થી 15 મિનિટમાં જ બનીને તૈયાર થઈ જાય છે. કોર્નફ્લોરની સ્લરી તમારે વધારે એડ નહીં કરવાની, કેમ કે સૂપ ઠંડો થયા પછી પણ થોડો ગાઢો બને છે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. સૂપ આપણો તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગેસને બંધ કરીને સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. તો તૈયાર છે એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ વેજીટેબલ સૂપ. તેને ઉપરથી લીલી ડુંગળીના પાન, કોથમીર અને ચીલી ફ્લેક્સથી ગાર્નિશ કરું છું. તો વિન્ટર સિઝનમાં તમે આ રીતે ગરમા ગરમ સૂપને બનાવીને પી શકો છો.
આ સૂપ પીવામાં ખૂબ જ હેલ્ધી અને એકદમ ટેસ્ટી બને છે, તો તમે આને ચોક્કસથી ટ્રાય કરી શકો. આઈ હોપ તમને આજનો વિડીયો પસંદ આવ્યો હશે.